नमस्कार दर्शक मित्रों, वीटीवी की विशेष रजूआत गौ रक्षा पर विश्व युद्ध तेमा हूँ जिगर देवाणी आपनू स्वागत करू छू। दलितों पर अत्याचार ना मामलाए देशभर में हलचल बजावी दीधी छे। दलितों पर अत्याचार नु कारण हतुं गाय, गायनू चामडू उतारवाना आरोपसर दलित युवानों ने जी रीते मार मारवामां आव्यो तेनी गूंज देशभर में संभळावामां आवी। नेताओथी मांडीने सामान्य लोको सुधी रस्ता पर उतरी आव्या। क्यांक नेताओए राजनीति रमी तो क्यांक दलितोए न्यायनी मांग करी। पीएम मोदी तो मौती गोड़ी खावा पण तैयार थई गया। समग्र मामले मुख्य मुद्दो रही गयो गाय। हवे आ गाय तो आजे एटली बधी कही शकाय के शक्तिशाळी बनी गई छे के ते त्रीजो विश्वयुद्ध पण करावी शके छे। आवुं अमे नहीं पण कही रह्युं छे कोई बीजुं ज। कोणे आप्युं छे आवुं विचित्र निवेदन तो जोईशुं। अने आ विश्वयुद्ध राजनीतिमां शुं रूप लई शके तेना पर पण चर्चा करीशुं अमारी आजे आ विशेष रजूआत गौ रक्षा पर विश्वयुद्ध में। पर सवाल ये उठे कि शुं निवेदन आपवाथी दलितों दर्द दूर थशे के केम। गौ रक्षा मामलो पहला कही शकाय के सड़क थी संसद सुधी पहुंच्यो अने हवे धीरे धीरे तेना पर थती निवेदनबाजी तो नवो ज रंगरूप पकड़ी रही छे अने आगने वधारे हवा आपी रही छे। हवे तो एक व्यक्ति एवुं पण निवेदन आपी दीधुं छे कि गाय पर तो हवे त्रीजो विश्वयुद्ध पर थई जशे। चार मामले गरमायुं राजकारण, एक बाद एक आवी रह्या छे विचित्र निवेदन। समग्र मुद्दा पर गाय बनी मुख्य मुद्दो, हवे त्रीजो विश्व युद्ध गाय पर थशे। आवुं कंईक कह्युं छे के मध्य प्रदेश गौपालन अने पशुधन संवर्धन बोर्ड ना एक्जिक्यूटिव काउंसिल ना चेयरमैन महामंडलेश्वर स्वामी अखिलेश्वरानंदे अने कह्युं छे के हवे त्रीजो विश्व युद्ध जो थशे तो ते गाय पर थशे। गाय हमारी आर्थिक समृद्धि का भी आधार है और जब यही हमारे देश में नहीं बचेगा तो संघर्ष छिड़ेगा मांस भक्षियों के बीच में और जो शाकाहारी लोग हैं जो अपने पशुधन को या अपने इस धन को सुरक्षित करना चाहते हैं आक्रोश आएगा। और जब ये आक्रोश आएगा और संघर्ष यदि गृह संघर्ष के रूप में आ गया और धीरे धीरे अगर वो भौगोलिक सीमाएं पार करने लगा पड़ोसी राज्य भी उससे प्रभावित होने लगे तो कहीं ना कहीं ये हमारी असावधानी के कारण विश्व संघर्ष का यानी तीसरे विश्व युद्ध विनाशक विश्व युद्ध का कारण बन सकता है। परंतु आवो बोलवानी जरूर शू पड़ी, आखरे गाय विश्व युद्ध नु कारण शा माटे बनी सके? तो तेनो जवाब छे छेल्ला घणा दिवसों थी थतो दलितों पर अत्याचार अने ते पण गौ रक्षा ना नामे। आ प्रकार नी बे जुदी जुदी घटनाओ सामे आवी हती गुजरात ना ऊना तेमज मध्य प्रदेश ना मंदसौर मां। जी हाँ, आ तस्वीरो जुओ। एक तस्वीर हती गुजरात ना ऊना मां गायनू चामडू उतारवाना आरोप साथे दलित युवानों ने ढोर मार मारवानी। तो बीजी एक तस्वीर हती मध्य प्रदेश ना मंदसौर नी के ज्यां गौरक्षा ना नामे बे महिलाओ गुंडाओ ना निशाने चढ़ी हती अने रेलवे स्टेशन पर ज तेमनी पिटाई करवामां आवी हती। आ पहला पीएम मोदी पण गौरक्षाना नाम पर थता दलितों पर अत्याचार मुद्दे चुप्पी तोड़ी चुक्या छे। हैदराबाद में एक भाषण दरमियान पीएम मोदी ए कह्यु हतु के जो कोई दलितों पर हुमलो करवा मांगे छे के मारवा मांगे छे तो पहला तेमने गोली मारवामां आवे। ઉનામાં થયેલા દલિત કાંડ બાદ દેશભરની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે અને જુદા જુદા મામલાઓની ગુંજ સડકથી લઈને સંસદ સુધી સાંભળવા મળી છે। હવે આ મામલે ધીરે ધીરે અવનવા નિવેદનો આગમાં વધુ ઘી હોમી રહ્યા છે ત્યારે આખરે ગૌ રક્ષાના મામલે રાજનીતિ ક્યારે અટકશે? બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ।
त्रीजो विश्व युद्ध गायना मुद्दे थशे आउ सरसरतू निवेदन आप्यु छे एक महंते मध्यप्रदेश पशुपालन अने गौ संवर्धन बोर्ड ना चेयरमैन स्वामी अखिलेश्वरानंदे गौ रक्षा ना मुद्दे आ निवेदन आपता कहू कि कदाच त्रीजो विश्व युद्ध गायना मुद्दे थाय तो नवाई नहीं। एक तरफ पीएम मोदी गोरक्षा नामे दलितों पर अत्याचार करनाराओं ने कड़क संदेश आपी रहा है तरह बीजी तरफ हजू पण एक या बीजा कारणोसर गाय अने दलितों ना मुद्दे चर्चा में रहे छे। गोरक्षा अने दलितों ना नामे सतत राजनीति थई रही छे तरह मध्य प्रदेश पशुपालन अने गौ संवर्धन बोर्ड ना चेयरमैन स्वामी अखिलेश्वरानंदे गोरक्षा ना मुद्दे आश्चर्यजनक अने विवादित कही शकाय तेवुं निवेदन आप्युं छे। स्वामी अखिलेश्वरानंदे कह्युं छे कि हवे त्रीजुं विश्वयुद्ध गायना मुद्दे थशे। गाय हमारी आर्थिक समृद्धि का भी आधार है और जब यही हमारे देश में नहीं बचेगा तो संघर्ष छिड़ेगा मांस भक्षियों के बीच में और जो शाकाहारी लोग हैं जो अपने पशुधन को या अपने इस धन को सुरक्षित करना चाहते हैं आक्रोश आएगा और जब ये आक्रोश आएगा और संघर्ष यदि गृह संघर्ष के रूप में आ गया और धीरे धीरे अगर वो भौगोलिक सीमाएं पार करने लगा पड़ोसी राज्य भी उससे प्रभावित होने लगे तो कहीं न कहीं ये हमारी असावधानी के कारण विश्व संघर्ष का यानी तीसरे विश्व युद्ध विनाशक विश्व युद्ध का कारण बन सकता है। स्वामी अखिलेश्वरानंदे कह्युं छे कि 1857 लड़ाई पण गायना मुद्दे ज चालू थई हती अने आगामी दिवसों में पण तेवी ज स्थिति सर्जाशे। जो कि तेमणे एम पण कह्युं कि गौरक्षा ना मुद्दे गौरक्षकोए कायदो हाथ में न लेवो जोईए दररोज एक पछी एक निवेदन अने सतत उठतो दावानळ त्यारे जोईए कि गौरक्षा पर घमासाण क्यारे खतम थाय छे। ब्यूरो रिपोर्ट वीटीवी न्यूज। गौरक्षा नामे दलितों पर थी रहेला अत्याचार मुद्दे वडाप्रधान मोदीए आपेला निवेदन पर राजकारण गरमायुं छे त्यारे बसपाना सुप्रीमो मायावतीए पण गौरक्षा पर वडाप्रधाने आपेला निवेदन पर प्रहार कर्यो छे अने कह्युं छे कि छेल्ला बे वर्षथी गौरक्षाना नाम पर मुस्लिमो अने दलितोने निशान बनावामां आवी रह्या छे त्यारे पीएम मोदी कुंभकर्णनी निंद्रामां ऊंघी रह्या हता परंतु तेमनी आ ऊंघ त्यारे तूटी ज्यारे उत्तर प्रदेशमां विधानसभानी चूंटणी नजीक छे। जो पूरे देश में दलितों के साथ उत्पीड़न हुआ रोहित बेमूला का कांड आप लोगों के सामने है ऐसे बहुत से कांड हुए हैं दलितों के ऊपर लेकिन जो बीजेपी और केंद्र की सरकार और खास तौर से प्रधानमंत्री श्री नरेंद्र मोदी पिछले 2 सालों से ये चुप्पी साधे रहे कुंभकर्ण की नींद की तरह सोते रहे लेकिन अब इनकी आँख क्यों खुली है क्योंकि उत्तर प्रदेश सहित देश के अन्य और कई राज्यों में भी कुछ ही महीनों के अंदर विधानसभा का आम चुनाव होने वाला है। तो आ तरफ लालू प्रसाद वडाप्रधान पर निशान ताकवानो एक पण अवसर जवा देता नथी। गौरक्षा नाम पर देश में थई रहेली गुंडागर्दी पर पीएम मोदी ना निवेदन बाद लालू प्रसादे पीएम पर फेसबुक द्वारा प्रहार कर्यो छे अने लख्यु छे कि तेमणे 2 दिवस पहला जे वात करी हती ते मोदी जी ने सारी रीते समझ में आवी गई छे गाय दूध आपे छे वोट नहीं तो वधुमां लख्युं छे कि गौ माता मोदी नी सरकार बनावानी तो दूर पर तेमनी बनेली सरकार हलावी रही छे। गौरक्षा पर पीएम मोदी ना निवेदन पर शिवसेनाए सवाल उठाव्यो छे अने पूछ्युं छे कि गौरक्षा ना आ गोरख धंधानो जवाबदार कोण छे। शिवसेनाए मोदी सरकार पर आडकतरी रीते निशान ताकता कह्युं छे कि छेल्ला 2 वर्षमां आटला बधा गौरक्षको अचानक क्यांथी आवी गया तो वधुमां केन्द्र पर प्रहार करता कह्युं कि भारतीय जनता पार्टीना प्रचारनो झंडो लईने चालता संगठनोनी गौरक्षाना नाम पर अनेक संस्थाओ छे। बिल्कुल कही शकाय कि गौरक्षा ना मामले चारे बाजू क्यांक ने क्यांक राजकारण रमाई रह्युं छे। गौरक्षा पर विश्वयुद्धनी पण एक बाजू वात थई छे त्रीजू विश्वयुद्ध गायना मुद्दे थशे आवुं सरसरतुं निवेदन आप्युं छे एक महंते मध्यप्रदेश पशुपालन अने गौ संवर्धन बोर्डना चेरमेन स्वामी अखिलेश्वरानंदे गौरक्षाना मुद्दे आजे निवेदन आप्युं छे अने तेवा कीधुं छे कि कदाच त्रीजू विश्वयुद्ध गायना मुद्दे थाय तो बिल्कुल नवाई नहीं।
तो आप जी रहो छाय दिवस थी देशभर में जी रीते गौ रक्षा नामे जे आखी घटनाक्रम सर्जाय छे ने त्यार बाद अलग अलग प्रतिक्रियाओ आवी रही छे ते जोता एक खूब ज चिंता नो विषय छे के आखरे लोको कई दिशा में आगळ वधी रह्या छे ना तमाम नी वच्चे जी रीते आ बधा सेंसिटिव मुद्दा पर राजकारण जी रीते बहार आवी रह्यु छे ते एक गंभीर बाबत छे कारण के कोई भी प्रकार ना निवेदन बाजू थी सोल्यूशन नथी आवतुं ऊपर थी कही शकाय के आ प्रकार नी घटनाओ वधती जई रही छे बिल्कुल आपने जे प्रकारे जोई रह्या छे एक बाद एक अलग अलग प्रकारनी निवेदनबाजीओ आवी रही छे परंतु आखरे आनो सोल्यूशन शुं छे क्यां आ मुद्दो जईने अटकशे ते एक विचारवानी बाबत छे कारण के नाना नाना एक एक मुद्दा वधता जाय छे अने त्यारबाद मोटा मोटा निवेदनो आवता जाय छे अने आ निवेदनोना कारणे जे वातावरण छे ते वधारे डहोळाई रह्युं छे ते एक चिंतानो विषय छे सोल्यूशन शुं छे अने क्यारे आ तमामे तमाम वस्तु अटकशे अने केवी रीते आ मुद्दाने जोवामां आववो जोईए जेथी करीने आ प्रकारनी घटना न थाय ते माटे आपणी साथे स्टुडियोमां हाजर छे कोंग्रेस नेता मनीषभाई दोशी अने गौ विकास बोर्डना गुजरातना चेरमेन वल्लभभाई कथेरा। सौप्रथम मनीषभाई, हुं आपने पूछवा मांगीश जे प्रकार आपणे जोई रह्या छे के छेल्ला केटलाक समयथी न માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશમાં ગૌ રક્ષકો અને ગૌ હત્યાનો જે આખો મામલો છે તે એક નવા નવા વળાંકો સાથે આગળ વધતો જાય છે। જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારે નેતાઓ તરફથી મોટા મોટા નિવેદનો આવે છે, આશા રખાય છે કે હવે બધું ઠંડુ પડશે, પરંતુ નિવેદન બાદ વાતાવરણ વધુ ડહોળાય છે। કેવી રીતે જુઓ છો આખી ઘટનાના? ભારતીય જનતા પાર્ટી માટે ગૌ હત્યા અટકાવી, ગૌવંશ હત્યા અટકાવી એ ચૂંટણી પહેલા મોટે મોટેથી બૂમો પાડવામાં આવે। સત્તા મેળવવા માટે, મતની ખેતી માટે ઉપયોગ કરવો અને ત્યારબાદ સત્તામાં આવ્યા બાદ એક જ મિનિટની અંદર એમની નીતિ અને નિયત બંને બદલાઈ જાય છે। ભાજપ સરકારની બનાવટી વાતો, એમની જે થિયરી છે મતની ખેતી માટેની, તેના માટે છે। રામને લાંબા વર્ષો સુધી ચલાવ્યા, રામનું મંદિરનો તો વાત એક બાજુ રહી, પહેલા કહેતા હતા કસમ રામ કી ખાતે મંદિર વહી બનાયેંગે, સત્તામાં આવ્યા પછીનું એમનું સ્લોગન આવ્યું કસમ રામ કી ખાતે મંદિર નહીં બનાયેંગે। તો આ પ્રકારની જે દોહરા નીતિ, એમની ચાલચલનને ચરિત્ર, જે ભારતીય જનતા પાર્ટીનું યુટર્ન સરકાર કહેવાય છે, એટલા માટે છે। બાકી ગુજરાતમાં હોય કે દેશમાં હોય, પ્લાસ્ટિક અને પોલિટિક્સ ગાય ઉપર કરનારી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે। બીજાને ઉપદેશ આપ્યો માનનીય વડાપ્રધાનશ્રી આજે કે પ્લાસ્ટિક માટે લડત આપો,
સાહેબ તમે 2001 થી 2014 સુધી ગુજરાતના મુખ્યમંત્રી હતા, ગુજરાતમાં આ પ્રયોગ કર્યો હતો, તમે ઘણા બધા પ્રયોગ કરીને દેશને મોદી મોડેલ આપ્યો, કાશ તમે આ વાત ગુજરાતમાં ગાય વંશને બચાવવા માટે આ કર્યું હોત તો વધુ સારું લાગત. મારે એટલા માટે આ ગંભીરતાથી કહેવું પડે છે કે 25-25 દિવસ સુધી ઉના ખાતેના મોટા સમુદાયમાં જ્યારે દલિત પરિવાર ઉપર અત્યાચાર, દલિત યુવાનો ઉપર અત્યાચાર થયા, અને જયારે ઉત્તર પ્રદેશની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દલિત મતો માટે ઇન્ટેલિજન્સ બ્યુરોનો જે રિપોર્ટ આવ્યો અને એમને લાગ્યું કે આ સત્તાના સમીકરણમાં આપણને ગડબડી થઈ રહી છે, એટલે અખલક વખતે ગાયની વાત હતી અને અખલક પછી એમને હવે થયું કે દલિત કાર્ડનું શું થશે. એટલે માનનીય વડાપ્રધાનશ્રી, 26મા દિવસે જો તમને આ ટ્વીટ કરવાનું યાદ આવ્યું હોય અથવા તો તમારું નિવેદન હોય તો તમે એક્શન લ્યો ને, સરકાર તમારી છે, ખોટા લોકો હોય તેની ઉપર પગલા લ્યો. બિલકુલ, જે પ્રકારે મનીષભાઈ અત્યારે કેવું છે તેમને, તેમના કહેવા મુજબ ભાજપ સરકાર ક્યાંક ને નિવેદનબાજી કરી રહી છે અને રાજકારણને વધુ એક નવું રૂપ આપી રહી છે. પરંતુ આ તમામની વચ્ચે હજુ પણ આપણી સાથે જોડાઈ ગયા છે કેતનભાઈ વ્યાસ, જે અખિલ ગૌરક્ષા સેનાના અધ્યક્ષ છે, અને એ સિવાય ગૌવિકાસ બોર્ડ ગુજરાતના ચેરમેન વલ્લભભાઈ કાથીરિયા છે. તેમની પાસેથી પણ આપણે સમજવા માંગીશું કે ગાયને આપણી સંસ્કૃતિમાં ગાય આપણી માતા કહેવાય છે. એક સારી રીતે આખી આ ઘટનાને જો જોવા જઈએ તો ગાયની રક્ષા કરવી, એની સાથે સાથે તેની સાર સંભાળ કરવી અને આ પ્રકારની જે ઘટના થાય છે તેને કેવી રીતે વાળી શકાય, કેવી રીતે આ વધારે સ્વરૂપ ન લે તેનું આખું ધ્યાન રાખવું જોઈએ, તે તમામે તમામ મુદ્દાઓની ચર્ચા કરીશું આ નાનકડા બ્રેકમાં. બ્રેક બાદ આપનું સ્વાગત છે. તો ગૌરક્ષા પર વિશ્વયુદ્ધ જયારે વાત સામે આવી છે, અલગ અલગ નિવેદનો સામે આવ્યા છે, ત્યારે આખરે કયું રૂપ આ આખો સબ્જેક્ટ પકડી રહ્યું છે તેને લઈને ચર્ચા કરવા મારી સાથે સ્ટુડિયોમાં કોંગ્રેસ નેતા મનીષભાઈ દોશી હાજર છે, એ સિવાય કેતનભાઈ વ્યાસ જે અખિલ ગૌરક્ષા સેનાના આગેવાન છે, અને ત્યારબાદ ચેરમેન જે ગૌ વિકાસ બોર્ડ ગુજરાતના વલ્લભભાઈ કાથરિયા, ત્રણે ત્રણ મહાનુભાવો આપણી સાથે જોડાઈ ગયા છે. કેતનભાઈ, હું આપને પૂછવા માંગીશ, આપ અખિલ ગૌરક્ષક સેનાના આગેવાન છો, સૌ પ્રથમ તો ગાયને આપણી માતા કહેવામાં આવે છે, આપના મત મુજબ કેમ અને કેવી રીતે તેની રક્ષા કરવી જોઈએ અને અત્યારે જે બધું થઈ રહ્યું છે તેની પાછળ શું સોલ્યુશન હોવું જોઈએ આપના મત મુજબ? ખાસ આપનો આભાર માનું છું કે જે તમે આ કોન્ફરન્સ કરી વીટીવી દ્વારા, એક જ બાર આવ્યું છે કે ભાઈ ગાયના મુદ્દે આ વીટીવીએ કોન્ફરન્સ કરીને આભાર માનીએ છીએ. બીજું, તમામ પક્ષને અમે વિનંતી કરીએ છીએ કે હાથ જોડીને કે ગાયના નામે લડોમાં, યુદ્ધ આના નામે કરોમાં, કારણ કે એ માતા છે. જો તમે એને માનું રૂપ આપતા હોય કે અમે એટલા પ્રશ્ન ત્રણ કરીએ છીએ, સરકારશ્રીને બી કરીએ છીએ કે અમે આરટીઆઈ બી કદાચ કરીશું કે ભાઈ ગાયને માતા શું કામ કહેવાય, અમે અજ્ઞાન છીએ, ચલો અમે અજ્ઞાન છીએ, પણ અમે એ તમારી પાસે જાણવા માંગે ગાયને માતા શું કામ કહેવામાં આવે છે. કયા ગ્રંથમાં એવું લખ્યું છે કે ગાય માતામાં 33 કરોડ દેવતા વસે છે? જો તમે ગાય માતાને માતા કહેતા હોય અને આપણી માને માં કહેતા હોય, બેને સમકક્ષ હોય, તો આ ગાય માતાને જયારે મૃત્યુ પામે ત્યારે શું કરવામાં આવે છે એનો અમને જવાબ દો. કે એની સમાધિ હોય છે, એનો અગ્નિ સંસ્કાર હોય છે, કે કોઈ એનું ચામડું કાઢીને એને રસ્તા ઉપર રજડી મૂકે છે, તેનો નિકાલ શું હોય છે અમને ખ્યાલ જ નહીં આપકો, જેથી આવા યુદ્ધ જ ન થાય, લોકો સાચી દિશામાં કાર્ય કરે, કોઈ આવા તોફાનો ન થાય, કોઈ અત્યાચાર કોઈ ગરીબ ઉપર ન કરે. હું તો મારો જ દાખલો આપું છું કે મારા ડ્રાઈવર જ દલિત છે, તો અમે તો કોઈ અત્યાચાર કોઈ ઉપર કર્યો જ નથી. અમારી ગૌરક્ષા સેના છે, એક બી જગ્યાએ કોઈ ઉપર અત્યાચાર કરવા તૈયાર જ નથી. અમારું કામ છે ફક્ત ને ફક્ત પોલીસ ખાતાને બાતમી આપવું. અમારું ગૌરક્ષાનું કામ છે અમે બાતમી આપીએ, પોલીસ અમારા સાથે હોય છે અને પોલીસ કાર્ય કરીને એ લોકોને બચાવી લેશે કસાય વાળે થી. બિલકુલ, આ તમે જે વાત કરી આખો કાયદા કાનૂન ના દાયરામાં રહીને આગળ, અમારી ગૌરક્ષા સેના જ કાર્ય કરે છે, એ સારી વાત છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી જે ઘટના ઘટી રહી છે તેને જોતા ઘણા બધા પ્રશ્નો ઉભા થાય છે. ચલો તમે કીધું, પણ લોકો એવું નથી હજી કરી રહ્યા, જે લોકો અત્યારે દલિત, તો આપણે ગુજરાતમાં જોયું કે શું થયું, એ સિવાય ભારતભરમાં આ પ્રકારની ઘટનાઓ ઘટે છે તો એને લઈને આપ શું કહેશો? ભારતભરમાં આવી ઘટના ઘટે છે અને જ્ઞાન અજ્ઞાન વ્યક્તિઓ અમુક લોકો ઘટના ઘટે છે. જે જ્ઞાની છે, જે લોકો બાતમી આપે છે પોલીસને, અડતા રાતના 3-3 વાગ્યા લગી પોતે જાગીને બાતમીઓ આપું છું પોલીસને, એ તમે રેકોર્ડ બી ચેક કરી શકો છો. અમારા ઘરબાર છોડીને મોતનો સામનો અમે કરીએ છીએ, નહીં કે કોઈ અમારી કોઈ દુકાન છે. મેઇન વસ્તુ એ છે કે જો જીવનું જોખમ કરીને ગૌરક્ષક કામ કરતા હોય તેને સરકારશ્રીએ હેલ્પ કરવી જોઈએ. હવે આ લોકોએ ભૂલ કરી છે, તે ભૂલની એ લોકો માફી માગે,
જે આપણે નથી નાનો એવો ઝઘડો થાય ત્યારે ભૂલ કરીને પગે લાગી લે છે, તે બી લોકો કરવા તૈયાર હોતા હોય છે. પણ આનો મતલબ આટલો મોટું સંખ્યામાં જે વિશાળ ખેલ ખેલાય છે, રહેવા દો, અમે તમને હાથ જોડીએ છીએ કે અમે માફી માંગી લઈએ કે ભાઈ જે દલિત લોકોને બી કઈ ભૂલ થઈ હોય તો અમે સમય અમે પોતે માફી માંગીએ, એટલે અમારા માણસો કર્યું જ નથી પણ તો બી અમે માફી માંગીએ છીએ, વાત પતી જાય ને. બિલકુલ બિલકુલ, હરેક જગ્યાએ. જી જી, વલ્લભભાઈ આપને પૂછવા માંગીએ, સાહેબ ઘણા વર્ષોથી આપણી સંસ્થા સાથે જોડાયા છો, ગૌરક્ષાના કામો આપ ઘણા બધા કરો છો, હવે જયારે ગાયના આ સબ્જેક્ટને ખૂબ જ સેન્સિટિવલી લેવામાં આવતો હોય, ગાયને આપણી હિન્દુ સંસ્કૃતિમાં માતા કહેવામાં આવતી હોય, પરંતુ આ તમામની વચ્ચે આ ગાય, જે કે આપણે કહે છે કોઈ બી સીધો સાધો વ્યક્તિ હોય તો આપણે કહે ગાય જેવો સીધો છે, પરંતુ આ જ ગાયનો આ જ જે વિષય છે તેને લઈને દેશભરમાં હાહાકાર મચ્યો છે, મોટા મોટા નેતાઓ અલગ અલગ નિવેદનો આપે છે, લાગે છે આ બધી વસ્તુથી સાચા અર્થમાં ગૌરક્ષા થશે કે પછી વાતાવરણ જે લોકોનું બગડ્યું છે એ સુધરશે? જીગરભાઈ, જેમ કેતનભાઈએ વાત કરી એ મુજબ ખરેખર ગાય માટે આજે રાજકારણ રમવાનો આ વિષય જ નથી. અમે પણ કહીએ છીએ કે ગાય એ વિશ્વ માતા છે, ખાલી રાષ્ટ્ર માતા નથી. અને જેમ વાત કરીએ એમ ગાય નું વિજ્ઞાન અત્યારે સમજવાની જરૂર છે. ગાય જેમ આપણી માતા આપણું રક્ષણ કરે છે, પોષણ કરે છે, આપણું ધ્યાન રાખે છે, એમ આ ગાય માતાનું એ અણુ ન માત્ર હિન્દુ સંસ્કૃતિ માટે, હિન્દુ લોકો માટે, પ્રાણી માત્ર માટે, જીવ સૃષ્ટિ માટે એટલો બધો ઉપયોગી છે. માટે એને માતાનો દરજ્જો આપ્યો છે, માટે એને કલ્યાણકારી કહી છે, માટે એને વિશ્વ માતા કહી છે. ગાયનું પંચગવ્ય આજે જે વાત કરી ને કે ત્રીજું વિશ્વયુદ્ધ ગાય માટે નહીં થાય, પણ ત્રીજું વિશ્વયુદ્ધ જો ગાય નહીં હોય તો થશે. ગાયને બચાવવી એ તમારી મારી ફરજ બની પડશે. ગાયના આધાર ઉપર કૃષિ, ગાયના આધાર ઉપર આરોગ્ય, ગાયના આધાર ઉપર જ આખું પર્યાવરણની રક્ષા થવાની છે. તો એવા સમયે ગાયને બચાવવી એ પ્રાણી માત્ર, જીવ માત્ર, મનુષ્ય માત્રની હું તો કહું છું કે એ ફરજ બની પડવાની છે. એટલે એ વાતને, ગાયનું વિજ્ઞાનને સમજીએ, એના આધાર ઉપર. હા, જેમ ઘટના બની, જેમ કેતનભાઈએ કરી કઈ વાત કરીએ, બહુ સાચી વાત કરી છે, નિંદણીય છે. અમે પણ કહીએ છીએ કે એ ભૂલ કરી છે તો એ વાત, એ વિષય પૂરો થઈ ગયો છે, એને જે સજા થવાની થઈ ગઈ છે. પરંતુ આ વાતને દોડીને સમગ્ર દેશ અને દુનિયામાં આ ગાયને બદનામ કરવાનું જે ષડયંત્ર રાજકારણ ચલાવવાનું થઈ ગયું છે એને અટકાવવાની જરૂર છે. કારણ કે ગાય એ સાચા અર્થમાં ગાય હરતું ફરતું દેવાલય છે, જેમ કહ્યું ને, હરતું ફરતું ઔષધાલય છે, હરતું ફરતું દવાખાનું છે. એ વાતને સમજવાની જરૂર છે. ગાયના વિજ્ઞાનને સમજો. ગાય જીવે છે ત્યારથી મૃત્યુ સુધી એનો અણુ, એ અણુ આપણને ઉપયોગી છે. આજે જે રીતે કેમિકલ અને ફર્ટિલાઇઝર દ્વારા જે રીતે રોગો વધી રહ્યા છે, જે રીતે કૃષિના ઉત્પાદનો માટે થઈને આ જંતુનાશક દવાનો ઉપયોગ થઈ રહ્યો છે અને આપણે ઝેર ખાઈ રહ્યા છીએ, એ માંથી બચવું હશે તો ગૌ આધારિત કૃષિ તરફ જઈ આવું છૂટકો નથી. ગાયના ગૌમૂત્ર અને ગોબરનો ઉપયોગ કરીને બાયો ઇન્સેક્ટિસાઇડ અને ગોબરનો ઉપયોગ કરીને બાયો ફર્ટિલાઇઝર તરફ જવા વગર છૂટકો નથી. ઓર્ગેનિક ઉપર જવું જ પડશે તમારે. મારે પર્યાવરણની રક્ષા આજે કહેવાય છે કે ગાયનું છાણ એ એટમ બોમ્બથી બચાવે છે, એ વાત સાચી છે. એટલી શા માટે અમેરિકાના લશ્કરમાં બંકરોમાં ગાયનું છાણ લીપવામાં આવે છે? કારણ કે આવનાર દિવસોમાં જો વિશ્વયુદ્ધ થાય કે અણુબોમ્બ ફૂટે તો એના જે વિકિરણો છે, એના રેડિયેશનની ઇફેક્ટને આ ગાયનું ગોબર અટકાવી શકે એટલી તાકાત છે. હમણાં સાબિત થયું, ગાયના ગોમૂત્રમાં જો સુવર્ણ તત્વ છે, બાકી કોઈ પણ આજે સુવર્ણ બનતું નથી, એ જમીન સિવાય મળતું નથી. આ એક જ એવું એક અનન્ય પ્રાણી છે, અનન્ય જીવ છે કે જેના ગૌમૂત્ર, ગોબર અને ઇવન ગાયના દૂધમાં પણ આજે વૈજ્ઞાનિક રીતે સાબિત થયું છે કે સુવર્ણ તત્વ છે, ઓરમ છે. બિલકુલ બિલકુલ, એટલે આ ખૂબ જ ભાવનાત્મક વાત કરી રહ્યા છો. મનીષભાઈ, આપણે એવું પૂછવાની વાત, ગૌરક્ષાનો જે આખો મામલો છે, પહેલા સડકથી સંસદ સુધી પહોંચ્યો અને હવે ધીરે ધીરે તેના પર હવે નિવેદનબાજી આગળ વધી રહી છે, પરંતુ લાગે છે તેના કારણે સાચાર્થમાં કોઈ સોલ્યુશન આવશે? કારણ કે આ રાજકારણનું આ રૂપ જ નથી, રાજકારણથી વધારે વધારે આ વસ્તુ હજી ઓર બગડી રહી છે, તો એના માટે શું સોલ્યુશન આપવાનો છો? માનનીય ડોક્ટર વલ્લભભાઈને મારે બે ત્રણ વાત, એમને બહુ સરસ મજાની વાત કીધી, મૂળ મુદ્દા સિવાયની બધી વાત કીધી કે શું શું બેનિફિટ છે આ છે. ગાય માતા તમામ માટે, ભારતવાસીઓ માટે શ્રદ્ધાનો વિષય છે, અને એમાં બીજી કોઈ રાય જ ન હોય, એટલે બીજી કોઈ એના માટે ચર્ચાનો વિષય એટલા માટે નહીં, બધા માટે શ્રદ્ધાનો વિષય છે. પણ સાથોસાથ જ્યારે ભારતીય જનતા પાર્ટી આ વાત શરૂ કરી, ત્યારે મારે બે ત્રણ વાત વલ્લભભાઈને પૂછવી. સરકારમાં છે એમને ગૌરક્ષામાં અત્યારે એમની આગળ જવાબદારી છે. મારે એમને કહેવું છે કે માર્ચ 2015ની સ્થિતિએ ગુજરાતમાં 667 ગૌશાળા કાર્યરત છે, માત્ર 28% સહાય આપવામાં આવે છે. શું ગાય બચાવવા માટેની, જો તમે આ બધી ભાવનાત્મક વાત આટલી બધી જાણો છો, ગાય આપણા માટે
આટલી ઉપકારક છે, વિકિરણોથી બચાવે. હજી તો આપણી આગળ તો ન્યુક્લિયર યુદ્ધ થયું જ નથી. આપણે તો સાદું, આપણને ડોક્ટર અત્યારે મળતા નથી. ગામડામાં આરોગ્ય તંત્ર પડી ભાંગ્યું છે. આપણા વલ્લભભાઈ તો ડોક્ટર છે પાછા, અને અમારે રાજકોટના છે, નેઈજન છે. એટલે વલ્લભભાઈને મારે કેવું છે કે ડોક્ટર નથી તો આપણે ગાયના વિકલ્પે લોકોના આરોગ્ય માટે કંઈક સરકાર વિચારે. આપણે ડોક્ટર નથી આપી શકતા તો લોકોને ગાયથી લોકોનું આરોગ્ય સુધરે એના માટેની એમને સરસ મજાની ભાવનાત્મક વાત કરી. પણ અમલીકરણ માટે ગૌશાળાના માટેની 667 ગૌશાળામાંથી માત્ર 28% જ અત્યારે ગ્રાન્ટ આપવામાં આવે છે, બાકી સહાય આપવામાં આવે છે નજીવી, બાકીના તો સહાય નથી આપતી. બીજી એક અગત્યની વસ્તુ, ગૌશાળા માટે સબસિડી ગ્રાન્ટ 7 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીએ કરી છે, જેના કારણે ગૌના મુદ્દા ઉપર 1995માં સરકાર બનાવી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સબસિડીની ગ્રાન્ટ બંધ કરવામાં આવી છે. કોંગ્રેસ ઉપર આક્ષેપ ન કરો તમે, હું જવાબદારીથી કહું છું. અને એના પછી તો સૌથી મોટો મુદ્દો, હમણાં તાજેતરમાં મોટા સમઢિયાળાને એક ઘટના, દલિતો ઉપરના અમાનુષી અત્યાચાર, જે મુદ્દો જવા માટેનો પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન માટેનો, એમાંના એક મુદ્દામાં એક કહું, જો 15 રૂપિયા એ તમે જમીન આપી શકતા હોય દીકરીને, એની સહિયારી કંપનીઓને, તો તમે ગૌશાળા માટેની જમીન શું કામ જમીન જાહેર જનતાના, એટલે બજાર ભાવની કિંમતે ગૌશાળાને તમે આપો છો, એમની જમીનથી મુખ્યમંત્રીની દીકરીની સહયોગી કંપનીને 15 રૂપિયા વારે જમીન મળે, 150 કરોડ નું કૌભાંડ થાય. અને ગૌશાળા વાળાએ માગણી કરી, કલેક્ટરે એને જમીન ભાવ આપ્યો કે જાહેર બજાર કિંમતે હોય તો આપો. આ ભારતીય જનતા પાર્ટીની સગવડિયું રાજકારણનું આપણે છેલ્લી વાત મારી. એનિમલ વેલફેર બોર્ડ નામની એક સંસ્થા છે ગુજરાત સરકારમાં, રાજ્ય એનિમલ વેલફેર બોર્ડ ભારત સરકારના આદેશથી 2013માં રચાણ. આજ દિન સુધી એની મીટિંગ જ નથી મળી. જો તમે ગાયની, તમે પશુની મજા અને બધી વાતો કરો ને બહુ કરો, મને એમ લાગે છે વલ્લભભાઈ વાતો કરવા માટે બહુ સરસ છે. સાહેબે 26મા દિવસે ટ્વીટ કર્યું, કારણ કે સેન્ટ્રલ આઈબીનો રિપોર્ટ આવ્યો, દલિત સમાજના વોટ હતા ઉત્તરપ્રદેશની ચૂંટણી, પંજાબની ચૂંટણી, સાહેબને ઇન્ટેલિજન્સ બ્યુરોનું અંગણિત પાકું ખબર છે કે સરવારો ન થાય દલિત જતા રહેતો. એટલે સાહેબે 26મા દિવસે કર્યું. સાહેબ નોર્વે ને ફ્રાન્સમાં ઘટના બને, સાહેબ 12 સેકન્ડ નથી લગાતા ટ્વીટ કરવામાં. પણ ગુજરાતમાં જેનું ગુજરાત ગૌરવની વાત કરે, એમનું મોડેલ આખા દેશમાં હતું, એ દલિત ઉપર અત્યાર 26મા દિવસે ડોક્ટર વલ્લભભાઈ અત્યારે બીજેપી સરકાર પર આક્ષેપ થઈ રહ્યો છે કે કોઈ પણ લોકોએ ગાય સાથે સ્વીકારવી પડશે. ના, અમે સ્વીકારતા નથી. શ્રદ્ધે છે 125 સર્ટિફિકેટ નો વેચે ગાય સૌના માટે શ્રદ્ધે છે. હું કહું છું કે ગૌ બધા માટે છે, પાલન ગૌ સંવર્ધન અને ગૌ આધારિત કૃષિ માટે આરોગ્ય માટે અમે સેમિનાર થી માંડીને અનેક ગ્રાન્ટ આપીએ છીએ. અને એનિમલ વેલફેર બોર્ડ હોય, ગૌ સેવા આયોગ હોય કે બધા સમગ્ર રહીને કામ કરીએ. ડોક્ટર વલ્લભભાઈ કેન્દ્ર સરકારમાં રાષ્ટ્રીય ગોકુલ મિશન બનાવ્યું. ઓ ડોક્ટર ગોકુલ મિશન ભલે આપણે રોકવા માંગીએ. ડોક્ટર સાહેબ અરે તમે કહો છો એમ કે ટીવીના માધ્યમથી મોટી હકીકત વાત નથી કરતા, અમે ભાવનાત્મક વાત નથી કરતા, અમે પ્રેક્ટિકલી ગ્રાઉન્ડ રિયાલિટી ઉપર કામ કરીએ છીએ. હવે સાચું બોલ્યા, અમે દૂધ ઉત્પાદકો ને પશુપાલકો ને આનંદ થાય, દૂધ ઉત્પાદકો ને દૂધ ના ભાવ મળતા વચ્ચે આવો ખાય છે. અને ભારતીય જનતા પાર્ટી ના આંકડાઓ ચડી જાય છે એવું ગંભીરતાથી કહું છું. મેં દ્વારકામાં 300 ગાય બચાવી, 30 ગાય ની સમાધિ કરાવી, ત્યારે કોઈ અમને સપોર્ટ પણ આવ્યું ન. દ્વારકાનો 300 ભરવાડું લઈને ત્યાં ગયો, 200 ભરવાડું, અને 48 કલાકમાં 300 ગાય મેં બચાવી. ઇન્જેક્શન માર દીધા, એ જાહેરમાં નાના અક્ષરે ખાલી આવી ગયું કે આવી રીતના દ્વારકામાં બનાવ બન્યો છે. આપણે જોઈ રહ્યા છે જે રીતે આક્ષેપ પ્રત્યે આક્ષેપ થઈ રહ્યો છે, અને ઘણા નવા મુદ્દાઓ પાસના ગુજરાતથી સંકળાયેલા, ગૌ રક્ષાથી સંકળાયેલા મુદ્દાઓ પણ ધીરે ધીરે બહાર આવી રહ્યા છે. અને સાચા અર્થમાં સરકારે શું પગલાં લીધા છે, શું પગલાં લઈ શકે તેમ છે, અને શું પગલાં લેશે એવી આશા છે, તેના પર ચર્ચા કરીશું આ નાનકડા બ્રેક બાદ.
વેગવાન સ્વાગત છે અમારી વિશેષ રજૂઆત ગૌ રક્ષા પર વિશ્વયુદ્ધમાં, પરંતુ વિશ્વયુદ્ધ પહેલા અત્યારે જે રીતે વીટીવીની આ મહાડિબેટમાં ચર્ચા ચાલી રહી છે અને તેમાં આપણી સાથે જોડાઈ ગયા છે મનીષ દોશી, કોંગ્રેસના નેતા, એ સિવાય કેતનભાઈ વ્યાસ જે અખિલ ગૌરક્ષક સેનાના આગેવાન છે અને ચેરમેન ગૌ વિકાસ બોર્ડ ગુજરાતના, વલ્લભભાઈ કથેરિયા, ડોક્ટર વલ્લભભાઈ કથેરિયા પણ આપણી સાથે જોડાઈ ગયા છે. કેતનભાઈ, હું આપને પૂછવા માંગીશ, આપે જે છેલ્લા કેટલાક સમયમાં ગૌરક્ષા સાથે આપ સંકળાયેલા છો, કોઈ મોટો પડકાર ગુજરાતની અંદર આપે જોયો છે આ આખી ઘટનાક્રમ જે રીતે અત્યારે થઈ રહ્યો છે તેને લઈને? અત્યારે તો અમે જેવું જોઈએ છે એવું અમને એમ લાગે છે કે ખાલી ને ખાલી આખું એવું વ્યૂ છે કે લોકોને ડર ઘરી ગયો છે અત્યારે, કે લોકો બહાર નીકળતા બીતા થઈ ગયા છે, કાંઈક થશે, તોફાન થશે, આ થશે, નાના છોકરાઓ ભણવાને જે એક એવો ડર પેદા થઈ ગયો. કઈ વસ્તુને? કે ભાઈ આ તોફાન થશે, આ શું થશે, એટલે છોકરાઓ ભણવામાં અપસેટ થઈ ગયા છે. તો જલ્દી ને જલ્દી મારી બધાને વિનંતી છે કે આ વસ્તુ થાળે પાડો અને સમાધાનનો કોઈક રસ્તો કાઢો. આની પર ખાટે ખોટી રાજનીતિ રમવામાં. બીજું કે મેં દ્વારકામાં જયારે 300 ગાય બચાવી લીધી તે પછી અમને કોઈ બેક સપોર્ટ નહીં, અમારું કોઈ પ્રોટેક્શન નહોતું ત્યાં, મારી પર હુમલો થયો. બીજું ગોંડલમાં મારી પર હુમલો થયો ત્યારે બી બેક સપોર્ટ નહીં. કાલે બી હું જતો હતો તો મને પોલીસે એવું કીધું કે ભગવાન તમને બચાવી લે, ચિંતા ના કરો. ગઈકાલની વાત છે. હા, ગઈકાલ. ડોક્ટર વલ્લભભાઈ કથેરા, જે પ્રકારે અત્યારે આપણે સાંભળી રહ્યા છીએ ખૂબ ચોંકાવનારી વાતો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે એવું ચાહીએ છીએ, આપણે એવું સમજીએ છીએ કે આ બધું ઠંડુ પડે અને એક વ્યવસ્થિત રીતે તમામે તમામ વસ્તુ આગળ થાય, કોઈ પણ જાતિના લોકો ક્યાંય પણ અકળાય નહીં, કોઈ પણ તકલીફ ના પડે અને સામે ગાયને પણ રક્ષા પડે. પરંતુ જે પ્રકારે કેતનભાઈ વાસુ જે કેવું છે તેને લઈને આપનું શું નિવેદન છે? પ્રથમ તો કેતનભાઈ જ વાત કરી કે અમે પોલીસને જાણ કરીએ છીએ અને પોલીસ સાથે રહીને આ જે રેડ પાડવામાં આવે છે અથવા તો પોલીસને જાણ કરવા એની સાથે રહીએ છીએ, એટલે ગૌ રક્ષા એ એક વિષય છે. આપણે જે વાત કરી બધાની કે આ બાબતમાં બંધ થવું જોઈએ, તો પહેલું કામ તો મને લાગે છે કે આપણે જે વારે વારે આપ જે આ ચિત્ર બતાવી રહ્યા છો ને એ બંધ કરવાથી આપણે શરૂ કરવું પડશે. નહીં, પરંતુ જે પ્રકારે તેમણે વાત કરી કે પોલીસ જ એવું કહે છે કે ભગવાન તમને બચાવશે, શું ગૌ રક્ષા અને ગૌ સેવા, એ ગૌ સેવા મારી વાત સાંભળો, ગૌ સેવાને મને નહીં, મારી વાત સાંભળો, ગૌ સેવાને સમજવાની આવશ્યકતા છે પૂરેપૂરી. ગૌ સેવા એટલે ગૌ રક્ષા, ગોપાલન અને સાથે સાથે ગૌ સંવર્ધન, આ બધા વિષયોને લઈને જયારે કામ કરશું ત્યારે સાચી ગૌ સેવા છે. વલ્લભભાઈ, એક અમને અમને એક હું તો અજાણ છું આખો, મને એક કે ગૌ રક્ષા કરવી કેમ, સાથે ગોપાલ સાથે ગોપાલન માટે ગાયનું દૂધ કેમ વધે? ગુજરાત લાઇવ સ્ટોક ડેવલપમેન્ટ બોર્ડ છે, એ દ્વારા ગાયનું દૂધ ઉત્પાદન, ગાયની ઓલાદ કેમ સુધરે? ગૌમૂત્ર આજે આપને ખ્યાલ નથી, પણ ગૌમૂત્ર આજે ગૌમૂત્ર અમારી ગૌશાળા વાળા છોકરાઓ 10 રૂપિયા લીટર 12 રૂપિયા લીટર વેચે છે સાદુ ગૌમૂત્ર, અને એ દ્વારા આવક ઉભી કરે છે. એટલે ગૌનું મહત્વ સમજીને ગાયનું ગૌમૂત્ર એકઠું કરે, ગાયનું ગોબર એકઠું કરે. ડોક્ટર વલ્લભભાઈ, આપની તમામે તમામ વાત અમે અહીંયા સ્વીકારીએ છીએ, કેતનભાઈ પણ સ્વીકારે છે, પરંતુ અહીંયા પ્રશ્ન એ છે કે રક્ષા કેવી રીતે કરવી જોઈએ, કોઈ રીતે કાયદા કાનૂનની રીતે સપોર્ટ નથી મળી રહ્યો, એ વિષય બાજુમાં રાખો. કેમ ગૌ રક્ષા સિક્યુરિટી વિના રખડે છે બિચારા, રાત દિવસ મોત ને સામનો કરે છે, એની ઉપર હુમલાઓ થાય છે ત્યારે કેમ સપોર્ટ નથી દેતો? મનીષભાઈ, આપકી કહેવા માંગુ છું, ગૌ સેવા એટલે સમજી લો પેલી વાત કે નહીં, અરે કોને કહ્યું? પૂછો તમે, હું એમ કહું છું કે ગૌર આ હુમલો થાય છે ત્યારે રાતે 12 વાગે પણ અમે ફોન ઉપાડીને અમારા જે લોકો છે અને ડીએસપી થી માંડીને ડીઆઈજી ને ફોન કરીને ટીમ મોકલેલી છે. કાલની વાત છે વલ્લભભાઈ, હું ગોધરા સાહેબ ગયો ને ત્યારે પોલીસે, વલ્લભભાઈ આપણે 2 મિનિટ માટે રોકવા માંગીશ, વલ્લભભાઈ હું આપણે 2 મિનિટ માટે રોકવા માંગીશ, જે આપ ગઈકાલની કઈ ઘટનાની વાત કરી રહ્યા છો, હું ગોધરા સાહેબ જતો તો અમે જાણ કરી તો પોલીસે એવું કીધું ભગવાન તમારી રક્ષા કરશે, મેં કહું આ તોફાન થાય છે, ફેમિલી ભેગું હોય, અમારી સિક્યુરિટી શું ગૌ રક્ષકોની, અમે તો મોતનો હાથમાં લઈને અમે મરવા તૈયાર થયા, ગાય માતાને બચાવવા માટે તૈયાર થયા, પણ અમારી સરકાર શું સિક્યુરિટી કરશે હવે આ તોફાનોમાં, અમારા છોકરાઓ કેમ ભણવા જશે? એની કઈક સિક્યુરિટી ની સુવિધા તો હોવી જોઈએ ને, અમે ટેક્સ ભરે અમે બધું કરીએ છું કે આપણે શહીદ થવાની જરૂર નથી, આજે ગાય માતા માટે આપણે જીવવાની આવશ્યકતા છે, ગાય માતા માટે જીવીએ, ગૌ રક્ષા કરીએ, ગૌ રક્ષાને સંપૂર્ણ અર્થમાં સમજો, ગૌ રક્ષા
ગોપાલન ઉપર સારી ગાયોને સાચવીએ, ગાય રસ્તે રખડે નહીં, ગાયને એક્સિડન્ટ ન થાય, એની સારી સારવાર સંભાળ થાય અને પછી ગૌ સંવર્ધન થાય. લોકો ગાય રાખે, હું તો એમ કહું છું કે આવનારા દિવસો એવા આવવાના છે કે જ્યારે ગાયનું ખરું મહત્વ સમજાશે ત્યારે ગાય દૂધ માટે નહીં, ગાય ગોમૂત્ર અને ગોબર માટે લોકો રાખી લેશે. અને ગોમૂત્ર શું કરીને આજે અમારા રોકવા માંગીશ, કારણ કે આપ જે કહી રહ્યા છો તે ગાયના મહત્વ વિશેની વાત કરી રહ્યા છો તે તો સ્વીકારવામાં ઓલરેડી આવી જ રહ્યા છે, પરંતુ ગૌ રક્ષા નથી થતી અને કદાચ તેના નામે જે અત્યાચાર થાય છે આ બંને વસ્તુને અટકાવવા કેવી રીતે તે આપણો અહીંયા અત્યારે મહત્વપૂર્ણ મુદ્દો છે. મહત્વ તો ચોક્કસ એમ સ્વીકાર્ય છે. મનીષભાઈ, માત્ર એક રાજકારણી નહીં પરંતુ એક સામાજિક જવાબદાર વ્યક્તિ તરીકે આપ શું માનો છો કે આ બંને જે મુદ્દાઓ છે ઘણા સેન્સિટિવ છે અને એની ક્યાંક ને ક્યાંક બહુ ખરાબ આ ગુજરાતના સમાજ પર પણ અસર પડી રહી છે, શું લાગે છે, ઉકેલ શું છે તેનો, કેવી રીતે તેને આપણે રોકવા માંગીશ? હું મનીષભાઈ પૂછવા માંગીશ, પછી હું આપણા પાસે આવું છું. સૌથી અગત્યની બે બાબતો ધ્યાન રાખવા જેવી છે, જેમ કેતનભાઈએ કીધું ને, અન્ય ગૌરક્ષકો ઘણા બધા લોકો સારી સેવા કરે, ગીતાબેન રાંભિયા જેવા કે અન્ય લોકો જે શહીદ થયા જેમને પોતાનો જીવ ગુમાવ્યો, ઘણા લોકો પ્રમાણિકતાથી કામ કરે છે. મતની ખેતી માટે ઉશ્કેરણી કરી, એમને લોકોને બહુ બહુ મોટી મોટી વાતો કરી, ગાંધીનગરમાં મેલમાં બેસી ગયા, પછી નીચે જે રેલી વસ્તુ એમને રહી, એના કારણે આજે લોકોના મનમાં એક આક્રોશને અજંપો જનરલ દ્રષ્ટિએ છે. પરિસ્થિતિ સૌથી મોટી વિચારવા જેવી, વલ્લભભાઈએ જે વાત કીધી એ બહુ સમજવા જેવી વાત કીધી. વલ્લભભાઈએ બે ત્રણ મુદ્દા બહુ અગત્યના કીધા ડોક્ટર વલ્લભભાઈ, ગૌ સેવા, ગૌ સંવર્ધન અને ગૌ પાલન. વલ્લભભાઈને આ મુદ્દા, ત્રણ મુદ્દાને હું બહુ સારી રીતે ધ્યાન દોરવા માંગુ છું. બહુ સારો મુદ્દો કહેવાય, ગૌ પાલન થવું જોઈએ, અગત્યની બાબત છે, ગૌ સંવર્ધન થવું જોઈએ અને ગૌ સેવા પણ થવી જોઈએ. પણ પ્રશ્ન એ આવે છે કે સરકાર શું કરે છે? નથી તમે સાત વર્ષથી ગૌશાળાને ઘાસચારા માટે સબસિડી કોઈ સહાય આપવામાં આવતી નથી. તમે કહી દો છો મોટા ભાગના જે રીતે ચાલે છે સ્થિતિ કઈ રીતે છે, લીમડીથી માંડીને બધી જગ્યાએ લોકો એક ઓફિસથી બીજી ઓફિસ સુધી ફરે છે, હજી સુધી જૂના વર્ષોનું જ નીકળતું નથી. રહી વાત બીજી, સરકાર 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની, ગૌ માતાના મુદ્દા ઉપર ગાંધીનગર તો મેળવી લીધું, ગૌ માતા ઠેરના ઠેરિયા, રામ મંદિર જેવું જ થયું, ચાલું આ પાછું રામ મંદિરમાં મંદિર ભગવાનનું નોર્યું, રામ તો બિચારા જ્યાં જ્યાં રહ્યા અને સાહેબ ગોઠવાઈ ગયા, ગૌ માતાની બી એવી સ્થિતિ. પછી બીજી એક વાત અગત્યની, એમને કીધું કે એનું સૌથી મોટું એનું ધ્યાન રખાવવું છે. વલ્લભભાઈ તમે ડોક્ટર છો પણ સાથે સાથે તમે સરકારમાં બેઠા છો, સત્ય હકીકત વીટીવીના માધ્યમથી કહો, 70% વેટરનરી ડોક્ટરોની જગ્યા ખાલી છે. એક તરફ ગુજરાતમાં વેટરનરી ડોક્ટરો ઊભા થાય છે, ભણે છે, આગળ આવે છે, એમને નોકરી આપવામાં આવતી નથી. તો તમે કઈ પ્રકારનું આપણે કરવા માંગીએ છીએ? આપણે કયું મોડેલ આપવા માંગીએ? ડોક્ટર ભણે, ડોક્ટર નો થાય, પીએચસી સીએસસી સેન્ટર માણસ માટેના ડોક્ટરો નો હોય, બીજી બાજુ વેટરનરી ડોક્ટર થાય પશુપાલન માટેના, તો તમે એ ડોક્ટરોની ભરતી ન કરો? સરકાર ક્યાંય ભરતી ન કરે અને સરકાર બધી વાત કરે. અને રહી વાત કાયદો વ્યવસ્થાની, કેતનભાઈ જે કીધું, તમે મને બીજી રીતે પણ કીધું કે ભાઈ મનીષ દોષી તરીકે શું ગયું, હું એમ કહું છું કે કાયદો વ્યવસ્થાનો મુદ્દો છે. પોલીસ સ્ટેશનની સામે દલિત સમાજના લોકો એમનો પરંપરાગત વ્યવસાય કરતા કરતા એમને પોલીસના દંડાથી મારવામાં આવે પોલીસ સ્ટેશનની સામે, અને પછી ઘટનાક્રમમાં તમે એમ કહો છો કે શું થયું, અને 26મા દિવસે સાહેબને યાદ આવ્યું ઇન્ટેલિજન્સ બ્યુરોના રિપોર્ટથી કે પંજાબને ઉત્તરપ્રદેશની ચૂંટણીમાં દલિતના મતનો સરવાળો નહીં થાય તો આપણને સત્તાનું સમીકરણ નહીં બને. ઓકે, તો સાહેબ તમને 26મા દિવસે શું કામ યાદ આવ્યું? આનો જવાબ વલ્લભભાઈ આપે, ગાય માતાનું તો થશે. ભારતીય જનતા પાર્ટીએ જે જે ઇસ્યુ ઉપર મતની ખેતી કરી છે એમાં જે ઇસ્યુ લીધો એમાં રામભાઈ પરેશાન છે અને ગાય માતા પણ પરેશાન છે. વલ્લભભાઈ અને ભારતીય જનતા પાર્ટી જવાબ આપો. જી ડોક્ટર વલ્લભભાઈ શું કહેશો આના પર? નરેન્દ્રભાઈ ને ગાય માતા માટે કોઈ સમજાવવાની આવશ્યકતા નથી, એ ગાયને એટલી બધી ડિટેલમાં સમજ્યા છે ને, ગાયનું વિજ્ઞાન સમજ્યા છે, ગાયનું મહત્વ સમજ્યા છે, ગાયનું આર્થિક ઉપાર્જનમાં મહત્વ, ગાયના ગામના ગ્રામ વિકાસમાં, ગાયનું કૃષિમાં મહત્વ સમજીને એણે રાષ્ટ્રીય ગોકુળ મિશન જાહેર કર્યું. આપણે ખ્યાલ હોવું જોઈએ, 500 કરોડ રૂપિયા ફાળવીને દેશની અંદર આપણી જે ભારતીય ગાયો છે એનું સંવર્ધન થાય, એનો વિકાસ થાય, ઘરે ઘરે લોકો ગાયો પાડે,
गाय रस्ते रखड़ी बंद थाय आ माटे ने अनेक विधि योजनाओं जाहिर करी छे। डॉक्टर वल्लभ भाई फरी एक बार आप गाय नु महत्व कही रहा छो, यहां महत्व विषय बात नहीं, मारे एक जन धन प्रश्न पूछवा गया। वल्लभ भाई एक प्रश्न नो जवाब आपो, खाली गुजरात मा गांधी नगर मा माता सत्ता में रहना कितना मंत्रिमंडल ना बंगला मा गाय माता नु संवर्धन थाय छे अने गांधीनगर मा थी सत्ता ना दिल्ली पोचेला साहेब थी लई अने दिल्ली ना केतला केंद्रीय मंत्री गाय पाले छे के पछी बीजा बधा आखलाओ चली जाय छे गौचरो एनो पण जवाब आपो। गुजरात नी अंदर लाखो चौरस वाय जमीन तुम्हारा आखलाओ जे हता मळत्याओ हता ए मळत्याओ ने तमे सौंपी दीधी छे अने गाय માતા બેહાલ થઈ હોય તો ગૌચર ભારતીય જનતા પાર્ટીના સામે હોય એ રીતે લોકો આગળથી લૂંટી લીધું છે। गाय माता माटे नु गौचर हतु, पशु पालको माटे नु गौचर हतु, ए आजे गौचरो तमे तमारा मळत्याओने आपी दीधु एना कारणे आजे गुजरात मा अने देश मा जे परिस्थिति उभी थई छे एना माटे तमारे जवाब आपवो जोईए। सारी सारी वातो तो बहु सारी लागे साहेब, ओके एटले जे प्रकारे अत्यारे अहीं વાતો થઈ રહી છે ભારત ક્યાંથી માણસ વિચારો અહીં આપણે રોકવા માંગી છે, નાનકડા બ્રેક નો સમય થઈ ગયો છે। દર્શક મિત્રો ગાયના મહત્વ વિશે અહીં વાતો થઈ રહી છે, ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા તે કરી રહ્યા છે પરંતુ તેના મહત્વનો મુદ્દો નથી, તે તો તમામ લોકો સમજી ગયા છે, પરંતુ જે આખી વ્યવસ્થા ગોઠવાઈ છે જે ક્યાંક ને ક્યાંક કથળી રહી છે, ન માત્ર કાયદા અને વ્યવસ્થા ગૌરક્ષકોને લઈને પણ વ્યવસ્થાની વાત કરવામાં આવશે। એક બાજુથી ગૌની રક્ષા ગૌરક્ષા પણ થવી જરૂરી છે અને બીજી બાજુ આ દલિત કાંડ થયું ઉનામાં એ પ્રકારની આ ઘટના ન ઘટે એ બંને માટે સરકારે શું પગલાં લેવા જોઈએ તેના પર ચર્ચા કરીશું આ નાનકડા બ્રેકમાં। બ્રેકમાં સ્વાગત છે, અમારી વિશેષ રજૂઆત ગૌરક્ષા પર વિશ્વયુદ્ધમાં, પરંતુ દર્શક મિત્રો અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે કેવી રીતે ગૌરક્ષા થવી જોઈએ અને જે લોકો ગૌરક્ષા કરે છે તે લોકોએ પણ કેવી રીતે કાયદા વ્યવસ્થાની સ્થિતિને સન્માન આપીને આગળ વધવું જોઈએ, આ બંને અગત્યના મુદ્દાઓ છે જેથી કરીને વાતાવરણ આપણા દેશ શું કે આપણા રાજ્યનું ન ડોળાય અને તેને લઈને ચર્ચા કરવા આપી જોડે મનીષ જોશી કોંગ્રેસ નેતા, એ સિવાય ડોક્ટર વલ્લભ કથિરિયા ચેરમેન ગૌવિકાસ બોર્ડ અને એ સિવાય કેતન વ્યાસ અખિલક ગૌરક્ષક સેનાના આગેવાન, આ ત્રણેય મહાનુભવો જોડાઈ ગયા છે। ડોક્ટર વલ્લભભાઈ કથિરિયા હું આપને એક સાદો અને સરળ પ્રશ્ન પૂછવા માંગીશ, ગાયના મહત્વની વાત તમામ લોકો સ્વીકારી ચૂક્યા છે, એ સિવાય જો હું આપને પૂછવા માંગુ તો ગૌ હત્યા જે દિવસે ને દિવસે વધી રહી છે ક્યાંક ને ક્યાંક કાયદાના દ્રષ્ટિકોણથી આ વસ્તુ યોગ્ય નથી, ગુજરાતની અગર જો વાત કરવામાં આવે સુકાંત તેનું અમલીકરણ નથી થઈ રહ્યું અને આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે ગુજરાતની અંદર, આપના મત મુજબ? કોણ કહે છે વધી રહી છે? આજે જ્યાં જ્યાં અમારા ગૌરક્ષકો છે, સરકાર પોલીસ છે, સાથે રહીને કડકમાં કડક કાયદો છે, આ દેશમાં સૌથી કડક કાયદો હોય તો ગુજરાતમાં છે, કાયદો કરીને દરેક એક એક પોલીસ સ્ટેશનમાં જેટલી જેટલી કલમો છે, ધારાઓ છે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની, એની ત્યાં નોટિસ મૂકવામાં આવી છે અને એના આધાર ઉપર એ લોકો જ્યારે આવો કેસ પકડાય ત્યારે એના પર કડક અમલીકરણ કરે છે। ગૌરક્ષકો સાથે રહીને અમે એમને ટ્રેનિંગ આપી છે, એમને સમજાયું છે કે એક વખત આ ટ્રક પકડાય કે ગૌ હત્યા માણસ પકડાય ત્યારે એનો કેસ થાય, બધી ધારાઓ લાગે, પછી એ જે પશુઓ છે કે ગાયો છે એ યોગ્ય જગ્યાએ એનું રહેઠાણમાં એને મોકલવામાં આવે, ગૌશાળા પાંજરાપુરમાં આટલી ટ્રેનિંગ આપવામાં આવી છે તો ઉનામાં પછી દલિત કાંડ કેમ થયો? માનદ વેતન લીધા વગર માનદ કામ કરનારા એડવોકેટ છે, એટલે એક સાંભળો, આપ એ જ કહું છો ને કે જો આવી દેશની અંદર ક્યાંય હત્યા થાય, ક્યાંય ચોરી થાય, એ આવા જે સમજુ લોકો નથી, કઈ ને કઈ ગેરમાર્ગે દોરાયેલા લોકો દ્વારા આજે કઈ બનાવ બન્યો છે એને અમે વખોડી કાઢીએ છીએ, પણ હું એટલા જ માટે કહી રહ્યો છું કે આગળના સમયમાં કેવા પ્રકારની આ વ્યવસ્થા કરવામાં આવશે કરે છે અને એ દ્વારા અમે ગૌ હત્યા ન થાય એટલા માટે પૂરા પ્રયાસો, હા એક્ઝેક્ટલી કયા પ્રકારના પ્રયાસો, કયા પ્રકારના પ્રયાસો હું એ જ પૂછવા માંગુ છું આપને, જે વાત કરી મુજબ સાચા ને સાચા સાચા અને સારા ગૌસેવકો છે એમને સાથે જોડીને સરકાર સાથેનું લાયોજન કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે રાખીને એ લોકો જ્યાં હોય ત્યાં કામ કરતા હોય ત્યાં એમના ગામનું જોખમ ન રહે, એમને સુરક્ષા મળે, એટલામાં એ રીતે આવા હત્યા કરતા અથવા તો ગેરકાયદેસર પશુ લઈ જતા લોકોને પકડવાનું કામ, પછી એને યોગ્ય કાયદાકીય રીતે એને કલમ લગાડીને યોગ્ય સારા વકીલો દ્વારા કેસ ચાલે અને એમને પૂરી સજા થાય ત્યાં સુધીનું કામ અમે ગૌરક્ષા દ્વારા કરીએ છીએ, એમને ટ્રેનિંગ આપીએ છીએ, સમજાવીએ છીએ ખરા। બાકી વાત રહી પછી ગૌ વાત કરીએ ગૌ સંવર્ધન કે ગાયની હત્યા જ ન થાય, લોકો ગાય વેચી જ ન નાખે, પોતાને એમ માને કે મારે પોસાતી નથી એ શબ્દ નીકળી જાય, એટલા માટે જયારે ગાયનું દૂધ ગૌમૂત્ર ને ગોબર એનો ઉપયોગ કરીએ એના માટે અમે ગ્રાન્ટ આપીએ છીએ,
અને ગૌમૂત્રમાંથી અર્ક બનાવવાનો, એમાંથી સાબુ શેમ્પુ ફિનાઇલ બનાવવાનો. આજે એક એક વ્યક્તિ 5-5, 7-7 લીટર એક ગાયના દૂધમાંથી 500-500 રૂપિયા કમાય છે. આ વાત ગૌમૂત્રમાંથી, આ વાત અમે સાર્વત્રિક કરવા માંગીએ છીએ અને એના માટે પણ અમે ટ્રેનિંગ થી માની ગ્રાન્ટ આપીએ છીએ. રક્ષા અમને કરવી આપની સલાહ પ્રમાણે રક્ષા કરીએ, દેશમાં રાજ્ય છે પણ એક વર્ષથી મેં ગૌશાળા માટે માગણી મૂકી જમીન બન્યું છે. તો ગૌસેવા અને ગૌચર વિકાસ બોર્ડ દ્વારા ગૌસેવા અને ગૌચર બધે કામ કરીએ છીએ. વલ્લભભાઈ, અમે એવી એક ઈચ્છીએ છીએ તમારી પાસે કે જો ગૌ સેવા આયોગ ખોલ્યું હોય તો જેને ગૌશાળા ખોલવી હોય જે ટ્રસ્ટ ને તમારી પાસે જ માંગણી મૂકે. કારણ કે પંચાયતમાં જાય છીએ, જયારે કલેક્ટર પાસે જાય છીએ સાહેબ પાસે, ત્યારે અમને એક વર્ષથી ગૌશાળા માટે જમીન ફાળવવામાં આવતી નથી. જમીન ક્યાં છે એવું પૂછે છે અમને. તમે અમને ચોપડે બતાવો, અમે કે જમીન રોડ ઉપર છે તમે જોવા આવો. આ ગૌ આયોગ જ જમીન ફાળવે ને એવું કરો. ગૌચર પડ્યું હોય એ જ યુઝ કરવા આપો ગૌશાળા માટે લોકોને, અને જેટલી ગૌચર પડી છે એને ફેન્સિંગ મારો લખો ગૌચર છે અને તમામ ગાયોને એમાં ચરવા માટે મૂકો. ઓકે ડોક્ટર વલ્લભભાઈ, એક અગત્યનો સવાલ એ થાય છે, ગૌરક્ષકોની વાત કરવામાં આવે છે પરંતુ સાચા અર્થમાં આ વ્યક્તિ ગૌરક્ષક. એક મિનિટ, એક મિનિટ, હું પેલા અમારા અમારા કેતનભાઈનો જવાબ અમારા આપવા ખાસ જરૂર છે. જી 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 જી, હું એ કહેવા માંગુ છું કે ગૌરક્ષકોની આપણે જયારે વાત કરી રહ્યા છીએ, આપણે વાત કરી એ મુજબ આવી જે ગૌરક્ષકોની આપણે જયારે વાત કરી રહ્યા છીએ ત્યારે સાચા અર્થમાં આ વ્યક્તિ ગૌરક્ષક છે કે નહીં, સાચા અર્થમાં તે સાર સંભાળ લે છે કે નહીં, તેની કોઈ આયકાર્ડની વ્યવસ્થા કે કઈ એવું છે ખરું સરકાર પાસે? કારણ કે ગૌરક્ષકના નામે જો જે દલિત કાંડ થયું તે ખૂબ જ ખરાબ કાંડ હતું, એટલા માટે કહું છું કારણ કે તેનાથી વાતાવરણ ઘણું ગુજરાતું બગડ્યું છે. એવું ના થાય માટે શું વ્યવસ્થા હોઈ શકે છે આપણા મત મુજબ ખૂબ જ ટૂંકમાં? એ જ વાત કરીને કે જે સાચા અને સારા ગૌરક્ષકો છે એ અમારી સાથે જોડાઈને આવા ખોટા ગૌરક્ષકોને ખુલ્લા પાડે અને ખુલ્લા પાડીને અને અમે અને એમની સાથે બેસીને એવું લાયકન કરીએ કે જેથી કરીને પોલીસ પણ એમને પ્રોટેક્શન આપે અને પોલીસ સાથે રહીને કામ કરે કે જેથી કરીને આવા ખોટા દૂર થઈ જશે ઓટોમેટિકલી અને ગૌરક્ષાનું કામ સારું થશે. અને બીજો બસ બિલકુલ, હવે બીજી આપણે જે વાત કરીએ ને ગૌશાળા બનવા માટે બહુ મને ગમ્યું. આપ આવો, આપની સાથે બેસીને તમે આવા 25 દરેક ગામડામાં 25-50-100 ગાયો રાખનારા અનેક યુવાનો કામ કરે છે. હરીશભાઈ, આપણે ખૂબ જ અંતમાં એ પૂછવા માંગી સાચા વકીલને આજે બધી ઘટના ઘટી રહી છે, બની શકે કે અત્યારે ઘટના વધારે વચ્ચે બહાર આવે છે અને એને પહેલા પણ આપણે પ્રકારની ઘટના થઈ હોય છે પૂરી મદદ કરીએ. તમામની વચ્ચે છેલ્લા કેટલાક સમયમાં ગુજરાતમાં આપ શું મારો છો, કેટલા પ્રમાણમાં કેસ થયા હશે અને કેટલા પ્રમાણમાં કેસ સોલ્વ થયા હશે? જે રીતે વલ્લભભાઈએ જવાબ આપવાથી ટાળ્યું એમની આગળ હકીકતો નથી. સરકાર પોતે ગંભીરતાથી લેતી નથી. સ્વર્ગસ્થ ચીમનભાઈ પટેલની સરકાર વખતે ગૌ હત્યા, ગૌવંશ હત્યા પ્રતિબંધ કાયદો બન્યો, પછી કાનૂની લડત થઈ અને ત્યારબાદ તત્કાલીન મુખ્યમંત્રી સ્વર્ગસ્થ છબીલદાસ મહેતાની સરકારમાં કાનૂન અમલી બન્યો. સમગ્ર ઘટનાની અંદર ભારતીય જનતા પાર્ટીને સત્તા માટેનું એક વાત હોય છે સૂત્ર, અને સત્તામાં આવ્યા પછી એ બીજું કામમાં લાગી જાય છે. હું વિનંતી કરું છું વલ્લભભાઈને કે તમે ગૌ માતાના નામે બહુ રાજનીતિ કરી લીધી, હવે ગૌ માતા માટે કંઈક થોડુંક કરો એવી વિનંતી છે. રામ માટે તો આપણે હમણાં ભૂલી ગયા છીએ, રામ ભગવાનને રહેવા દો, રામ ભગવાન હમણાં દુઃખી થાય ને એની તમે ધ્યાન રાખો અને પણ ગૌ માતા માટે થોડુંક કરો. તમે જયારે ડોક્ટર વલ્લભભાઈ તમે સંવેદનશીલ છો, ચિંતા ના કરો, આપણે એક બેન ગયા છે એના માટે વિનંતી કરું છું. હું એમ કહું છું કે તમે સંવેદનશીલ છો, ડોક્ટર છો, જાહેર જીવનમાં સારા વ્યક્તિ છો. મારી વિનંતી છે, આપણે બહુ વ્યક્તિ આપણે 20 વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે અને ગુજરાતમાં ગેરકાયદેસર પતંગખાના ધમધમે ગુજરાતની અંદર લાખો કિલો ગૌ માંસ પકડાય અને ભારતીય જનતા પાર્ટીના ગૌ સેવાના ચેરમેન એવી રીતે કહે છે વીટીવીના માધ્યમથી કે અમે કડક કાયદો લઈશું, તમે આ કરશો. સાહેબ, હું બહુ ગંભીરતાથી કહું છું, ભારતીય જનતા પાર્ટીના સ્ટીકર વાળી અને ભારતીય જનતા પાર્ટીના સ્ટેમ્પ લાગેલી ગાડીઓ ગૌમાંસની હેરાફેરી થાય છે. આ હેરાફેરી પકડાયેલી છે અને આ સમૂહ માધ્યમમાં પ્રગટ થયેલું છે. કેમ સરકાર કોઈ પગલાં નથી લેતી?
કારણ કે ભારતીય જનતા પાર્ટી સગવડિયું રાજકારણ ખેલે છે. ચૂંટણી આવે ત્યારે ગૌ માતા રાષ્ટ્રપતિ થાય પછી એમને ગૌ માતા એમના. સમય ખૂબ જ ઓછો છે, હું છેલ્લો પ્રશ્ન હું આપણે કરવા માંગીશ. જે પ્રકારે આપ કહી રહ્યા છો ગાયની આપ જે પ્રકારની ઇમ્પોર્ટન્સ ડોક્ટર વલ્લભભાઈ બતાવી રહ્યા છો, ખૂબ જ ટૂંકમાં કહેજો કે આગળના સમયમાં ખાસ કરીને જો આપણા રાજ્યની જો વાત કરવામાં આવે તો એક તો ગૌ રક્ષા અને બીજું આજે ઉનામાં દલિત કાંડ થયું એ પ્રકારનું ભૂલે ચૂકે પણ ન થાય આ બંને વસ્તુ માટે સરકાર શું પગલાં લેશે, ખૂબ જ ટૂંકમાં એક જ મિનિટમાં. અને વલ્લભભાઈ ને એ પણ કહ્યું કે નિકાસ કેટલો વધ્યો બે વર્ષની અંદર 24 મહિનામાં નરેન્દ્ર મોદી સરકાર આનો પણ જવાબ માંગ્યો. સરકાર ચોક્કસ રીતે સાથે રહીને ગૌરક્ષકોની સાથે રહીને આ પ્રકારના પગલા લઈ રહી છે. આ ગૌ માસ પકડાય છે એ સાબિતી છે કે જ્યાં પણ ગેરકાયદેસર આવું કામ થાય છે એના પર દરોડા પડે છે, એના પર રેડ પડે છે અને એના પર કેસ થાય છે અને કેસ થયા પછી પગલા લેવાઈ રહ્યા છે. હવે આવું ન બને એના માટે પૂરી તકેદારી રાખવા માટે સમાજે પણ જાગૃત બનવું પડશે, મીડિયાએ પણ જાગૃત બનવું પડશે અને આપણે બધા સાથે રાજકારણ ન લાવીએ. કોઈ ઉદ્દેશ હતો જ નહીં. ગાય મેવું રાષ્ટ્રીય છે, ફક્ત ધાર્મિક નથી. બિલકુલ. તો ડોક્ટર વલ્લભભાઈ કથેરે આપણી સાથે જોડાયેલા હતા, એ સિવાય કેતનભાઈ વ્યાસ અને મનીષભાઈ દોશી આ ત્રણે મહાનુભાવો આપણી સાથે જોડાયેલા હતા. પરંતુ દર્શક મિત્રો અહીંયા ચિંતાનો વિષય એ છે કે અમે પૂરી કોશિશ કરી કે આખરે શું સોલ્યુશન હોવું જોઈએ આ સમાજ માટે, આપણા દેશ માટે, આપણા રાજ્ય માટે, આપણા ભાઈ બહેનો માટે, જેથી કરીને ગૌરક્ષા તો જળવાય સાથે સાથે કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા અને કાયદાની જે સ્થિતિ છે કાયદા વ્યવસ્થાની તેનાથી ઉપરવટ જઈને કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન ઘટે તે આપણે સમજવાની કોશિશ કરી. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકારણ વારંવાર વચ્ચે આવી રહ્યું છે અને એ આપણા દેશ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. આગળના સમયમાં આપણી કાયદા વ્યવસ્થાની સ્થિતિ નક્કી